હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં। આજની રેસીપીમાં હું તમારા માટે લઈને આવી છું શરદ પૂનમ સ્પેશિયલ દૂધ પૌવા। શરદ પૂનમના દિવસે બધાના ઘરે દૂધ પૌવા બનતા હોય છે। બધાના ઘરે અલગ અલગ રીતે દૂધ પૌવા બનતા હોય છે। દૂધ પૌવા બનાવ્યા પછી તેને ચાંદની શીતળ ચાંદનીમાં રાખવામાં આવે છે અને જ્યારે તે ઠંડા થઈ જાય પછી તેને ખાવામાં આવે છે। કહેવાય છે કે આ રીતે દૂધ પૌવા બનાવીને ચાંદની નીચે રાખવાથી ખાવાથી તે આપણા શરીરમાં રોગ દૂર કરે છે અને તેને ખાવાથી આપણા શરીરને ઘણા ફાયદા થાય છે। તો ચાલો જલ્દીથી તેને બનાવીએ। અહીંયા મેં અડધો લીટર ફૂલ ફેટ દૂધ લીધું છે। 5 ચમચી મેં ચોખાના સફેદ પૌવા આવે તે લીધા છે। 5 ચમચી ખાંડ લીધી છે અને થોડાક ડ્રાયફ્રૂટ લીધા છે અને થોડી કિશમિશ લીધી છે। સૌથી પહેલાં એક મોટા વાટકામાં આપણે પૌવા નાખીશું અને પૌવાને સારી રીતે ઠંડા પાણીથી ધોઈ લઈશું। પૌવાને આપણે પલાળીને નથી રાખવાના, 3 થી 4 વાર ધોઈને તેને રાખી દેવાના છે। આવું કરવાથી પૌવા આપણા એકદમ છૂટા છૂટા થઈ જશે। અહીંયા મેં પૌવાને 3 થી 4 વાર ધોઈ લીધા છે। હવે તેને સાઈડમાં રાખીશું અને હવે ગેસ ઉપર એક તપેલી મૂકીશું અને તેની અંદર આપણે અડધો લીટર દૂધ નાખીશું। ગેસને આપણે ફૂલ રાખીશું અને ફૂલ ગેસ ઉપર જ આપણે દૂધને ચડવા દઈશું। જ્યાં સુધી દૂધમાં ઉફાણો ના આવે ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું। અહીંયા હું 5 મિનિટ દૂધને સારી રીતે ચડવા દઈશ, જેનાથી તેમાં ઉફાણો આવી જાય। 5 મિનિટ પછી અહીંયા મારા દૂધમાં ઉફાણો આવી રહ્યો છે। જેવો ઉફાણો આવે આ રીતે ચમચાની મદદથી તેને આપણે હલાવીશું, જેનાથી દૂધ આપણું તપેલીની બહાર ના નીકળી જાય। દૂધમાં ઉફાણો આવે પછી ગેસને આપણે ધીમો કરી દઈશું, જેનાથી દૂધ પાછું નીચે બેસી જાય। અહીંયા બીજો ઉફાણો પણ આવી રહ્યો છે। આવી રીતે આપણે ફૂલ ગેસ ઉપર ઉફાણો આવે પછી ગેસને ધીમો કરવાનો છે। આવી રીતે 3 થી 4 વાર આપણે દૂધને ચડવા દઈશું। 3 થી 4 વાર મેં ઉફાણો આવે ત્યાં સુધી તેને ચડવા દીધું છે। હવે આપણે ફૂલ ગેસ ઉપર ફરી એકવાર ઉફાણો આવે ત્યાં સુધી ચડવા દઈશું। અહીંયા મારો આ ચોથો ઉફાણો આવી રહ્યો છે દૂધમાં। ગેસને હવે આપણે ધીમો કરી દઈશું। એકવાર દૂધને ચમચાથી હલાવી લઈશું। હવે તેમાં આપણે પૌવા નાખવાના છે। પૌવાને ધોયા પછી તમે જોઈ શકો છો પૌવા આપણા એકદમ છૂટા છૂટા થઈ ગયા છે। જો તમે પૌવાને પલાળીને રાખશો તો પૌવા તમારા છૂટા છૂટા નહીં થાય અને ચોંટી જશે। એટલા માટે તેને 3 થી 4 વાર સારી રીતે ધોઈને રાખી દેવાના છે। પૌવા નાખ્યા પછી ગેસને ફરીવાર ફૂલ કરી દઈશું અને પૌવાને સારી રીતે દૂધમાં મિક્સ કરી દઈશું। પૌવા નાખ્યા પછી ફરી એકવાર તેમાં ઉફાણો આવે ત્યાં સુધી ચડવા દઈશું। અહીંયા દૂધમાં ઉફાણો આવી ગયો છે, તમે જોઈ શકો છો। એકવાર ફરીથી ચમચાની મદદથી તેને આપણે હલાવી લઈશું અને દૂધ નીચે બેસી જાય ત્યાં સુધી તેને હલાવશું અને ગેસને ફરીવાર આપણે ધીમો કરી દઈશું। પૌવા નાખ્યા પછી એક ઉફાણો આવે પછી તેમાં આપણે ખાંડ નાખવાની છે। અહીંયા મેં અડધા લીટર દૂધમાં 5 ચમચી ખાંડ લીધી છે। તમે તમારા હિસાબે ખાંડ ઓછી કે વધુ કરી શકો છો। જો તમે ગળ્યું ઓછા ખાતા હો તો 1 ચમચી ખાંડ તમે ઓછી લઈ શકો છો। ખાંડ નાખ્યા પછી સારી રીતે તેને દૂધમાં મિક્સ કરી લઈશું। સાઈડમાં જે મલાઈ જામે છે તેને પણ આપણે કાઢીને દૂધમાં નાખી દઈશું, જેનાથી દૂધ આપણું વધારે ઘાટું થઈ જાય। અહીંયા ખાંડ નાખ્યા પછી ફરી એકવાર તેમાં ઉફાણો આવી રહ્યો છે। ઉફાણો આવે પછી આ રીતે ચલાવીને ફરીથી આપણે ગેસને ધીમો કરી દેવાનો છે। ગેસને ધીમો કર્યા પછી સારી રીતે બધું મિક્સ કર્યા પછી હવે તેમાં આપણે કટ કરેલા ડ્રાયફ્રૂટ અને કિશમિશ નાખીશું। ડ્રાયફ્રૂટ બી તમે તમારા પસંદના કોઈ પણ લઈ શકો છો। ડ્રાયફ્રૂટ નાખ્યા પછી એકવાર ફરીથી તેને મિક્સ કરી દઈશું। અહીંયા આપણા દૂધ પૌવા બની ગયા છે, તમે જોઈ શકો છો દૂધ એકદમ ઘાટું થઈ રહ્યું છે। બધું મિક્સ થઈ જાય પછી ધીમા ગેસે તેને 2 મિનિટ આપણે ચડવા દઈશું। 2 મિનિટ મેં તેને ચડવા દીધું છે। અહીંયા તમે જોઈ શકો છો દૂધ પૌવા આપણા ઘાટા એવા બનીને તૈયાર થઈ ગયા છે। ગેસને હવે આપણે બંધ કરી દઈશું। હવે બનાવેલા દૂધ પૌવા આપણે એક વાટકામાં સર્વ કરી લઈશું। અહીંયા મેં દૂધ પૌવા થોડા પતલા રાખ્યા છે। જો તમે ઘાટા દૂધ પૌવા બનાવવા માંગતા હો તો તમે થોડીવાર તેને વધુ ચડવા દેશો તો દૂધ પૌવા તમારા ઘાટા બની જશે। આની ઉપર તમે કટ કરેલા ડ્રાયફ્રૂટ બી નાખી શકો છો। તો તૈયાર છે શરદ પૂનમ સ્પેશિયલ આપણા દૂધ પૌવા। તમે પણ તમારા ઘરે આ શરદ પૂનમમાં આ રીતે દૂધ પૌવા જરૂરથી ટ્રાય કરજો। તમે આની અંદર કેસર પણ નાખી શકો છો। કેસરવાળા દૂધ પૌવા પણ બહુ જ સ્વાદિષ્ટ લાગે છે। તો
તો શરદ પૂનમના દિવસે તમે પણ તમારા ઘરે આ રીતે દૂધ પૌવા જરૂરથી ટ્રાય કરજો અને બનાવ્યા પછી અમને કમેન્ટમાં કહેજો કે તમને અમારી આ રેસીપી કેવી લાગી. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દો, અમારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકનને પ્રેસ કરી દો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.